જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 23 એવું કહેવાય છે ને કે રોણ રેલે તો આગળના ચિહ્ન ગમે તેટલા ખરાબ હોય તો પણ જ્યાં રોણ રેલે ત્યાં વરસ સારું પાકે છે. તેમ આપણને જીવનમાં ઘણા જોવા મળે છે, પણ એવો કોઈક સર્વશ્રેષ્ઠ ઉપકારી પરમાત્માના સત્યજ્ઞાની સદગુરુ મળી જાય તો તેના ઉપકારથી મોટો ઉપકારી કોઈ નથી, અને તેના ગુણ ગાવાથી બીજા મોટા કોઈ ગુણગાન નથી, અને તેના અવગુણ ગાવાથી મોટું કોઈ પાપ નથી. પણ સત્યજ્ઞાની સદગુરુ જે પિંડ બ્રહ્માંડથી ન્યારાને નિરખાવી અને પિંડ પરખાવે તેવા સદગુરુની વાત છે. એવા કોઈ ઉપકારી જીવનમાં જો એકાદ વખત મળી જાય પછી તેના કહેવા પ્રમાણે અભ્યાસ આદરીએ તો નાડીઓ શુદ્ધ થાય, કારણ કે આ દેહની અંદર પ્રકૃતિઓ નાડીઓમાં જ છે ને. પ્રાણ પણ નાડીઓમાં, મન પણ નાડીઓમાં, અને તે નાડીઓ શુદ્ધ થતા સુરતા ભાવ જાગે તેમ તેમ નાડીઓ શુદ્ધ થાય છે. જ્ઞાન કદાચ થઈ ગયું હોય તો પણ મનના મત મતાંતર છૂટતા નથી, અને મનના મત મતાંતર છૂટે નહીં ત્યાં સુધી જીવ 3 લોકમાંથી છૂટતો નથી, કારણ કે આ દેવોના 3 લોકમાં રોકનાર જ મન છે. એટલે તેનો સ્વભાવ છે અભિમાન. એટલે ગમે તેવું જ્ઞાન થઈ જાય પણ અભિમાન ન છૂટે તો જ્ઞાન શું કામનું? અને ગમે તેવું સત્ય જ્ઞાન હોય અને ધ્યાન કરતા સંકલ્પ વિકલ્પ ન છૂટે તો ધ્યાન શું કામનું? એટલે પરમાત્માના જ્ઞાનીઓ સદગુરુ ચરણે સાંગોપાંગ મનને મૂકવાનું કહે છે, અને જેના મન સદગુરુ ચરણે હોય તે સદગુરુના ગુણ લાગાય છે. આ સાચી ભક્તિની નિશાની છે, અને સાચા હૃદયથી ગુણલા ગાતા ભક્તને નિશાનીના અનુભવ પછી અનુભવ પ્રગટ પ્રમાણ મળે છે. મનન કરો. રામ ભરોસે. તો હવે અમારા સદગુરુની વાણીમાં કહે છે કે સર્વ જગ્યાએ રામ જ રહેલો છે, એટલે જે કરે છે તે રામ જ કરે છે. કહે છે કે બેસતા ઉઠતા રામ બોલો છો, તો એ બોલીમાં પણ રામ જ રહેલો છે. ખાવા પીવા અને પાચનમાં પણ રામ રહેલો છે. જાગતા સૂતા જોવામાં કે દેવા લેવા કે સુંદરતામાં રામ જ રહેલો છે. સાંભળવામાં જોવા માટે નૃત્યમાં પણ રામ છે. શીશ હાથ પગ પેટ પીઠ કે રોમે રોમમાં રામ જ રહેલો છે. અંતર નિરંતરમાં સુંદર રામ બિરાજે છે. આકાશ પાતાળ પ્રકાશ વાયુ સૂર્ય ચંદ્ર કે દરેક ધામમાં રામ જ રહેલો છે. આદિ અંત અને મધ્ય એક જ પુરુષ રામ રહેલો છે. આજ કે કાલ પણ રામ જ છે. દેખે રામ નો દેખે તો પણ રામ, લેખ અલેખ એ એક જ રામના અનેક રામ, જે શેષ અશેષ રામ, મૌન અમૌન ગૌણ રામ, ઠામ કુઠામ, બહાર ભીતર બધે રામ જ રહેલો છે. દૂર નજીક દેશ પરદેશ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ આગળ પાછળ વ્યાપક સર્વ વન હી વનમાં રામ જ છે. સુંદર અને દસે દિશામાં પૂર્ણ, જેમ કે સ્વર્ગ પાતાળ સર્વ જગ્યાએ રામ જ છે. બધું ઉપજાવનાર રામને ભજાવનાર પણ રામ જ છે. દુષ્ટ એ અદુષ્ટ ઈષ્ટ સર્વ કામમાં રામ જ છે. પૂર્ણ અપૂર્ણ રક્ત પિત્ત કાળો ધોરો રામ જ છે. શૂન્ય અશૂન્ય સુંદર અણુમોલ જે કહો તે સદગુરુ પ્રવીણરામ કહે છે કે સર્વ જગ્યાએ રામ જ રહેલો છે. જય સદગુરુદેવ. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. ખાતા રામ પીતા રામ, પાચનમાં રામ જ રહ્યો છે. જાગતા રામ સૂતા રામ, જોવામાં રામ જ રહ્યો છે. દેતા રામ લેતા રામ, સુંદરતામાં રામ રહ્યો છે. શ્રુતિ રામ નેત્ર રામ, સમય પર રામ જ ગાજે. શીશ રામ હાથ રામ, પાય રામ જ સમાયો. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. પેટ રામ પીઠ રામ,
રોમ રામ જ રામ વાગે, અંતર રામ નિરંતર રામ, સુંદર રામ જ રામ બિરાજે. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. ભૂમિ રામ આકાશ રામ, તેજ રામ વાયુ રામ, વ્યોમ રામ ચંદ્ર રામ, સૂર્ય રામ સીતઈ ધામ. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. વ્યોમ રામ ચંદ્ર રામ, સૂર્ય રામ સીતઈ ધામ. આદિ રામ અંત રામ, મધ્ય રામ પુરુષ રામ. આજ રામ કાલ રામ, સુંદર રામ હી રામ તેમાં. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. દેખ રામ દેખ રામ, લેખ રામ લેખ રામ. એક રામ અનેક રામ, શેષ રામ શેષ રામ. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. મૌન રામ મૌન રામ, ગૌણ રામ ટામ જ કુટામ રામ. બહાર રામ ભીતર રામ, સુંદર રામ જોગ જેમાં. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. દૂર રામ નજીક રામ, દેશ રામ પ્રદેશ રામ. પૂર્વ રામ પશ્ચિમ રામ, દક્ષિણ રામ ઉત્તર ધામ. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. આગળ રામ પાછળ રામ, વ્યાપક રામ રે નહીં રામ. સુંદર રામ દસો દિશે પુરાણ, સ્વર્ગ રામ પાતાળ જ તેમાં. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. આપ રામ યુપાવત રામ, બંધન રામ સવર્ણ તેમાં. દુષ્ટ રામ દૃષ્ટ રામ, ઇષ્ટ રામ કરે જે સર્વ કામ. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. પૂર્ણ રામ પૂર્ણ રામ, રક્ત ન પિત્ત ન મોત શ્વેત ન શ્યામ. શૂન્ય રામ શૂન્ય રામ, સુંદર રામ નામ જય મોલ. સદગુરુ રામ પ્રવીણ રામ, રામ જ રામ રે રે. બેસતા રામ ઉઠતા રામ, બોલીમાં રામ જ રહ્યો છે. રામ ભરોસે. તો હે માનવ, સર્વ જગ્યાએ રામ રહેલો છે તે જોવો. બાકી આ ત્રણેય લોકની અંદર તો નિંદ્રા કામણગારી એ કોઈને શંખ લેવા દેતી નથી. માયા ઠગારીએ તો ત્રણેય લોકને કબજામાં કરેલા છે. અને એ તો પાછી આળસુ સવારી એવી નિંદ્રાનાર છે ને, કે એ નગરમાં આવીને સારા સંસારને મોહી લીધો. અને નગરના મઢ દ્વારે પહોંચી અને નિરાધારી ફકીરીને કહે છે કે હું તો હે ફકીર, હે આઠે પહોરના ધૂનધારી, હું તમને હરદમ ફકીરને વધાવું એવી મારી પ્રેમ કટારી. ત્યારે સાચા ફકીર કહે છે કે હે નિંદ્રા નુગરી, દૂર જ ઊભી રહેજે.
હું તારી પ્રેમ કટારી કંઈ ન જાણું. મારે તો પ્રેમ કટારી મારા પરમાત્મા છે. હું તો સદા અનાદરનો યોગી, અને મારી તો મસ્ત ફકીરી તો અગમ ઘરની છે. અમારો વાસ અગમ ઘરે છે, તો હે ઠગારી, તું મને શું કરી શકવાની હતી? એટલે જુઓ, આપણો પાકો દ્રઢ નિશ્ચય હોવો જોઈએ કે આપણે આત્મકલ્યાણ જ કરવું છે. પછી ભલે ને ગમે તેવો રૂપ સુંદરી કે સ્વર્ગની અપ્સરા પણ કેમ ન આવે, પણ આપણે મક્કમ રહીએ એવી વાત છે. તો એ મક્કમતા સત્ય જ્ઞાની સદગુરુ વિના ન આવે. જે સુરતા ભજન ન કરે તે માયામાં મોહે છે. એટલે તો સદગુરુ પ્રવીણરામ કહે છે કે સુરતા ભજન નહીં કરવાથી તો દિગંબર પણ મોહ્યા. કેમ કે અડગ આસન પલમાં ઠગાવે એવી હરિની માયા ઠગારી છે, તેને હરિ પણ નથી જીતી શકતા. નિંદ્રા ઠગારી કહે છે કે હું તો તારા પ્રેમ નામને કંઈ નથી જાણતી. હું તો આવીને ખુવાર કરું. મને તો જપ તપ કરતા મુનિઓ પણ મોહ્યા. હું તો 10 દિશામાં સર્વ તરફ ફરતી રહું છું. એ ઠગારી કહે છે કે 5 કોષ મારી જ સત્તા ચાલે છે, અને 3 લોકમાં હું ખેલું છું. પહેલા આસન, પછી નિંદ્રા, અને ઉપર કાળની બારી છે. તો સદગુરુ કહે છે કે 5 કોષ પર અમારા આસન અને બેગમધામ અમારા છે. એટલે હે નુગરી નિંદ્રા, ત્યાં તમારું જોર નહીં ચાલે. તને જખ મારીને પણ વારી લઉં. આટલું કહેતા પછી તો નિંદ્રાનાર એક ઝટકે જ શીશ કૂટી કૂટીને હારી. એટલે જીવ હું કહેતા જ મોહે, પણ સંતે મને ધિકારી. નિંદ્રાનાર પણ કહે છે કે સાચું શસ્ત્ર તો વિરહ વૈરાગી, જેને મારી નિંદ્રા ત્યાગી. તો સદગુરુ ચરણે અનેક ઉગર્યા એવી સંતોની બલિહારી છે. સદગુરુ પ્રવીણરામ કહે છે કે આ તો માયા નિંદ્રાના ઝઘડા છે. એટલે હે માનવ, માયાની બધી જ સંગત છોડો. જય સદગુરુદેવ. મન રે નિંદરા કામણ ગારી, મન રે નિંદરા કામણ ગારી. 3 લખને કર્યા કબજામાં, આળસ ને અસવારી રે. મન રે નિંદરા કામણ ગારી, નિંદરા આવી નગર મુજાર, મોહી લીધો સંસાર રે. મઠ દ્વારે આવીને બોલી, મઠ દ્વારે આવીને બોલી, કયો ફકીર ને નિર્ધારી રે. મન રે નિંદરા કામણ ગારી, મન રે નિંદરા કામણ ગારી. હરદમ ગુરુ ને વધાવું રે, હરદમ ગુરુ ને વધાવું રે. 8 પહારે ધૂનધારી રે, દૂર રહે યુભી નિંદરા નુગરી, દૂર રહે યુભી નિંદરા નુગરી. મારી તો પ્રેમ કુટારી રે, મન રે નિંદરા કામણ ગારી. પ્રેમ નામને હું નવ જાણું, પ્રેમ નામને હું નવ જાણું, આવીને કરું ખુવારી રે. જપિયા તપિયા મુનિ મોયા, 10 દિશાએ જોધારી રે. મન રે નિંદરા કામણ ગારી. હું તો યોગી સદાય અનાદિનો, મારી મસ્તક ટારી રે. અગમ ગરવાસ મારો, તું શું કરે ઠગારી રે. મન રે નિંદરા કામણ ગારી. કહે પ્રવીણ રામ દિગંબર મોયા, સુરતા ભજન
રે આસન અડગ ડગાવે પલ્લમાં એવી હરિની માયા ઠગારી રે મન રે નિંદરા કામણગારી મન રે નિંદરા કામણગારી 5 કોસ મારી સોતા 3 લોક ખેલો રે પેલા આસનો પાછળ નિંદરા ઉપર કાળની બારી રે મન રે નિંદરા કામણગારી 5 કોસ પર આસન મારું બેગમ ધામય મારું રે ત્યાં તમારું જોર નહીં ચાલે ત્યાં તમારું જોર નહીં ચાલે ચખ મારી લખવારી રે મન રે નિંદરા કામણગારી મન રે નિંદરા કામણગારી નિંદરા નારી થાકી થડકે શીશ કુટી કુટિયારી રે જીવ કેતા મોયો સંત મને અધિકારી રે મન રે નિંદરા કામણગારી શસ્ત્ર સાચું વીર વિરાગી ત્યાગી જેને નિંદરા મારી રે મન રે નિંદરા કામણગારી સદગુરુ ચરણે અનેક યુગરિયા સદગુરુ ચરણે અનેક યુગરિયા સંતોની બલિહારી રે મન રે નિંદરા કામણગારી કહે પ્રવીણ રામ માયા નિંદના જગડા કહે પ્રવીણ રામ માયા નિંદના જગડા માયા નિંદ સંગત સોડો સારી મન રે નિંદરા કામણગારી મન રે નિંદરા કામણગારી રામ ભરોસે એટલે દાસલાલ કહે છે કે હે સદગુરુ તમે મારા તારણહાર છો તો મારા અંતરની અરજ સાંભળો અને મોહ નિંદ્રામાંથી જગાડો હું અનામી પાપી અને મારા તો અનેક અવગુણ છે તો એ તમે ના જોશો હું તો પુત્ર પણ કપૂત છું નિર્લજ મોહનો ભરેલો તમારો દાસ છું હે સદગુરુ પ્રવીણરામ હું દાસલાલ તમારો દાસ અમારા પાપને બ્રહ્મા અગ્નિના તાપમાં બાળો રામ ભરોસે જય સદગુરુદેવ હે સદગુરુ તમે મારા તારણહાર રે હે અંતરની અરજ મારી સાંભળો રે સદગુરુ તમે મારા તારણહાર રે હું યત કામી પાપી નામી રે હે મારા અવગુણના જોશો રે સદગુરુ તમે મારા તારણહાર રે હું છું પુત્ર કપૂતર તમારો રે હે સદગુરુ પ્રભુ તમે સાંભળો રે સદગુરુ તમે મારા તારણહાર રે હું છું નિર્લજ દાસ તમારો રે હું તેનો રે મરેલો રે સદગુરુ તમે મારા તારણહાર રે પ્રવીણ રામ દાસલાલ તમારો
પ્રવીણ રામ હું દાસલાલ તમારો રે અમારા પાપને તાપમાં બાળો રે સદગુરુ તમે મારા તારણહાર રે અંતરની અરજ મારી સાંભળો રે સદગુરુ તમે મારા તારણહાર રે સદગુરુ તમે મારા તારણહાર રે રામ ભરોસે